મહારાજા અજમલજી ભગવાન કૃષ્ણને જમાડવા માટે પ્રેમથી લાડુનો થાળ લઈને ગયા છે, પણ મહારાજા અજમલજીને ખબર નથી કે પથ્થરની મૂર્તિ જમે કે ન જમે. મહારાજા અજમલજી આખરે નિર્ણય કરે છે, લાડુના ઘા કરે છે. આને પેલા પૂજારી આવે છે, ગોગળી બ્રાહ્મણો આવીને કહે છે, અરે ભક્ત, આ પ્રસાદ તો ખાલી ધરાવવાનો હોય, ભગવાનને ન ખવડાવવાનો હોય. તો કે પ્રસાદ ભગવાન ન ખાય કે ના? એ કે તારે ખવડાવવો છે કે હા? તો હાલ અમારી હારે. પછી ઘણા લોકોએ એવી કથા કરી છે કે દ્વારકાના બ્રાહ્મણોએ મહારાજા અજમલજીનું ઘોડી અને સુરવણ પડાવી લેવા માટે મહારાજા અજમલજીને દરિયામાં ધક્કો મારી દીધો. આવી ઘણાએ કથા કરી છે. પણ સાહેબ, હું આ વ્યાસપીઠથી એવું વિચારું છું, સાધુ અને બ્રાહ્મણ કોઈ દી આ જગતમાં કોઈને ધક્કો ન મારે, અને સાધુ અને બ્રાહ્મણ જેને ધક્કો મારે ને એને મારો હરિ મળ્યા વગર રહે નહીં. બાકી સાધુ અને બ્રાહ્મણને શું લેવા દેવા? સાહેબ, મહારાજા અજમલજીને દ્વારકાની, આજે તમે દ્વારકા જાઓ તો અહીંયા હજુ અજમલ ઘાટ બોલાય છે. તમે ક્યારેક દર્શન કરવા જાઓ, કોકને પૂછજો કે અજમલ ઘાટ ક્યાં છે. જ્યાં અજમલ રાજાએ દરિયામાં ધુબકો માર્યો હતો એ ઘાટનું નામ અજમલ ઘાટ છે. એ અજમલ ઘાટની અંદર મહારાજા અજમલજીને સાહેબ વિશ્વાસ અને ભરોસાથી ઠેકડો માર્યો છે. આ જગતમાં એક શબ્દની ઉપર જેને વિશ્વાસ હોય, જેને ભરોસો હોય, સાહેબ કોઈ માણસ તમને કંઈ કહે અને એની ઉપર તમે ભરોસો કરી લો એક વખત, અને ભરોસો થઈ ગયા પછી સાહેબ આ જગતમાં તમને કોઈ ન સેતરી શકે. પણ ભરોસો કરવો એ બહુ અઘરી વસ્તુ છે બાપ. કોઈ માણસ તમને એકવાર એમ કહી દે કે એને તું આપી દે, મારી પાસે આવી ગયું સાહેબ, આ ભરોસો છે. અને અમે તો અલગ ધણીને એવી પ્રાર્થના કરીએ છીએ કે હે ઠાકર, અમે તારા નામથી કોઈને ભરોસો કરીએ અને કોઈને આશીર્વાદ દયન તો ઠાકર એનું કામ કરજે, બીજું કઈ ન કરે. મહારાજા અજમલજી એક ભરોસો રાખી અને જગત મંદિરમાંથી મહારાજા અજમલજી ભગવાનને મળવા માટે સમુદ્રની અંદર ધુબકો માર્યો છે. અને એ સમુદ્રની અંદર એક જ પલમાં, એક પલમાં ભગવાને સમુદ્રની અંદર સોનાની દ્વારકા બનાવી છે. ભગવાન શેષશાય ઉપર સુતા છે અને માતાજી ભગવાનને કહે, પ્રભુ કેમ જલ્દી ઉતાવળ કરી આટલી બધી? ભગવાન કહે કે એક મારા નામ ઉપર એક મારા ભક્તે સમુદ્ર અંદર ધુબકો માર્યો છે. સાહેબ, જેને ભરોસો કરીને ધુબકો મારવાની તાકાત હોય ને એને મારો હરિ એક પલમાં મળી જાય. પણ ભરોસા થતા નથી બાપ, વાતું થાય ભરોસા ન થાય. ભગવાનને પૂછવામાં આવ્યું ને ભગવાન માતાજીને કહે છે કે દેવી, મારે જવું જોશે, મારો ભક્ત છે, ભલે એને મને કોઈ દી ભાળ્યો નથી પણ એને મારા નામનો ભરોસો કર્યો છે. કયા ભગવાનને આપણે જોયા છે સાહેબ? કૃષ્ણને આપણે નથી જોયા, રામને નથી જોયા, રામદેવને નથી જોયા સાહેબ. 33 કરોડ દેવમાંથી આપણે તો કોઈ ભગવાનને જોયા નથી, આપણે તો એના નામના ભરોસા કરીએ છીએ, નામના. એમ મહારાજા અજમલજીએ આજે કૃષ્ણના નામની ઉપર, દ્વારકાધીશના નામ ઉપર ભરોસો કરી અને સમુદ્રની અંદર ડૂબકો માર્યો છે સાહેબ. જેને નામના ભરોસા હોય